જય શ્રી કૃષ્ણ એરંડાના ખેડૂત મિત્રો, એરંડામાં મોટી તેજી આવવા જેવી શક્યતા હાલ નથી અને મોટી મંદી પણ અત્યારથી આવે એવું દેખાતું નથી. આવકનો સમય છે, વાવેતર ખૂબ સારા છે, એના કારણે બજારના ફંડામેન્ટલ ઢીલા છે. કારણ કે હજુ ઘણા બધા ખેડૂતો પાસે જૂનો સ્ટોક પણ ઘણો છે અને એ લોકો વેચવા માટે તત્પર છે. પણ મિત્રો, તમારે એટલું આશ્વાસન લેવું જોઈએ કે 1390 કે 1400 સુધી પહોંચેલા ભાવ ફરીથી વધીને 1470 કે 60 સુધી પહોંચી ગયા છે. તો આટલા ભાવ વધ્યા છે ઘટ્યા પછી એમાં થોડો સંતોષ રાખીને ધીરે ધીરે માલ છૂટા કરીને હળવા થઈ જવું જોઈએ. કારણ કે હવે કદાચ તેજી થાય તો એ 25-30 રૂપિયાથી વધારે નહીં હોય. તો આટલા ભાવથી મારા મતે સંતોષ રાખવો જોઈએ. આગળની વાત કરું તો ઉછાળા કદાચ આવશે તો એ ઉભરા જેવા હશે. એટલે ઉછાળો આવે પછી ફારું બજાર ઘટી જાય, વળી પાછું ત્યાં જ પહોંચે, એટલે બજાર હવે અથડા એવું લાગે છે. એક વાત કેવી છે, ઘટ્યા પછી જેટલો ભાવ વધારો એરંડાની અંદર થવો જોઈતો તો એ મોટે ભાગે થઈ ગયો છે. તમને આ ચેનલ ઉપર વારંવાર કહ્યું છે કે પીઠાઓના ભાવ 1475 કે 1480 ની ઉપર જઈ શકે અને ટકે તો 1495 અને 1505 સુધીના ભાવ થઈ શકે છે. આ સ્તરો બરાબર મિત્રો ધ્યાનમાં રાખજો. અગાઉ મે મહિનામાં જે ભાવ થયા હતા 1540 કે 50 આસપાસના, એવા ભાવ થાય એવું અમને લાગતું નથી. એટલે એવું કોઈ પૂછતું હોય તો અમે એ બાબત સાથે સહમત નથી. કદાચ તમારું મંતવ્ય જુદું હોઈ શકે છે. ચાર્ટ પ્રમાણે આપણે વાયદાની વાત કરીએ તો 7520ની સપાટીએથી વાયદો ફરીથી નીચે આવ્યો છે અને આજે 7396 સુધી એ ઘટ્યો હતો. આવનારા દિવસોની વાત કરું તો 7520 વટાવે એ જરૂરી છે, તો જ નવી તેજી થશે. નવી તેજી થાય તો 7580 કે 7625 સુધીના ભાવ થઈ શકે છે. ઘટાડા તરફની વાત કરીએ તો 7302 સુધી આવી શકે. આ સ્તર તૂટે તો 7240 સુધી નીચે આવી શકે છે. પણ મિત્રો, મોટી તેજી હાલ પૂરતી લાગતી નથી. ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર હજુ એરંડાની આવક સરેરાશ 22,000-25,000 ગુણી વચ્ચે આખા અઠવાડિયા દરમિયાન રહેશે. પીઠાઓની અંદર સરેરાશ ભાવ 1420-1470 સુધી બોલાય છે. મિત્રો, આ ભાવ અમારી નજરે સારો ગણાયો છે. એટલે ઊંચા મથાળે થોડી થોડી વેચવાલી કરી અને હવે નવી આવક થાય ત્યાં સુધીમાં હળવા થતું રહેવું જોઈએ. માલ ધીરે ધીરે ઓછા કરી અને એરંડામાંથી નીકળી જવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.